એટલે ઘણાને દાખલા દેવો પડે અને ઘણા આપણે ભૂલાઈ જાય વસોના જનક રાજા જેવા ભૂલી જતા હોય આપણે હું ઘણા એમાં ભલે સાંભળી જાય તો આવી સડે ને કે ભૂલી જવાય. દાખલો જનક રાજાનો સમજાવે છે પાનબાઈ ને ગંગા સતી કે જનક રાજાએ પણ આ વચન ભૂલી ગયા હતા. એ ભજનમાં એને સમજાવવા માટેનો દાખલો દીધો. આવું આદિ અનાદિ વચન પરિપૂર્ણ પાનબાઈ વસંતી વધે નહીં દીધું કાંઈ. પેલા વસનને સમજવું જોઈએ. નકર એમને તો આ લોકો ઘણા એમ થાય કે વસન શું હોય છે, પણ એ સદગુરુ દ્વારા એને સમજાવવામાં આવે છે. એ જનક રાજાને વચન સમજાયું, પણ સમજાવ્યા પછી તેનો બધું રાજ ઠાઠ માઠ ને એમાં ભૂલાઈ ગયું. એક વરદી થયું એટલે અષ્ટવંકાને એમ થયું કે એને તપાસ કરું યાદ છે કે નહીં. એટલે એની નગરીમાં એવા બે ડોળ જેવા બન્યા ને નગરીમાં એમના એવું વર્તન મીડ્યા કરવા. એટલે માણસોએ આવીને હમાસર દીધા કે કોક સાધુ આવ્યા છે અને હાવ બેફામ રોડ ઉપર વર્તે તો શું એનું કરવું. તો કે એને કરવાનું હોય એનું હદબાર મૂકી આવો. ઓર્ડર કર્યો એટલે ઓલા માણસોએ આવીને તરત કીધું હાલો મહારાજ આવી રીતના એમ આમ વર્તન કરાય આવું. જનક રાજાએ કીધું હદબાર મૂકવામાં આવે. તમે કોણ છો? તો કે અમે એના માણસો છીએ. તો તમને એની હદની શું ખબર હોય? એને એ મોકલો. મને વાત કરી કે આ તો આવું કહે છે એમ કે તમને એની હદીનો ન ખબર હોય ને એને એ મોકલો. જનક રાજા ગયા વાત કરી. જનક રાજાને કે તને ખબર છે ને હદની બરાબર? ખબર જ હોય ને કે જનક તને હું કહું છું તને બરાબર ખ્યાલ છે હદની તારા? બે વાર ત્રીજી વાર પૂછ્યું ને જનક રાજાને ખ્યાલમાં આવ્યું કે આ મહાત્મા કાંક કહેવા માંગે છે. હાથ જોડીને એમ કીધું શું પ્રભુ તમે કહેવા શું માંગો? એટલે કે તારી આમ કોઈ હદ છે? આમ યાદ આવી ગયું. હાથ જોડીને પગે લાગ્યા, પ્રભુ આ ભૂલાઈ ગયું મારાથી. ન હમણાં ભજનમાં આવ્યું બાજી હદની માય બે હદ કીર્તાર કહાવે પણ આ તો અનહદ અપરંપાર એ ગુરુ ભાણ ભેદ બતાવે. બાજી હદમાં હદ શરીર કયો દેખાય એટલું કયો, હદમાં બે હદ કીર્તાર કહાવે પણ આ તો અનહદ અપરંપાર. અનહદ અપરંપાર છે એ કોણ બતાવે? છતાંય કે ભાણ ગુરુ મને ભેદ બતાવે. પછી ભેગું કરી દીધું કે ભાઈ ત્યાં આમ આવા કટકા નથી, હદ ને બે હદ ને અનહદ ને એવું ને. પછી સળંગ સૂત્ર એક કરી દીધું. એમ આને એમ કીધું હદની વાત કરી એટલે એને યાદ આવી ગયું. ભગવાન વશિષ્ઠ મહારાજ કે તારી કોઈ હદ નથી ભાઈ. ખ્યાલમાં આવી ગયું. પણ પછી એક વર્ષ સુધી આનું ભજન કયો, આનો અભ્યાસ કયો, પછી એના મતમાં આવ્યું. પછી પગડે પેગને બ્રહ્મ ઉપદેશ એને કીધું હતું એ કે પણ આ હું કહું એમ કરવું પડશે. પગડામાં પગ દીધો તરત યાદ કરાયું. યાદ આવી ગયું એટલે એમ કીધું દીધો પગડે પેગ. છે આ જરાક જ આમ નકર જિંદગી વહી જાય તો મતમાં ન આવે. પગડામાં પગ દે ને આમ પગ મૂછો કર્યો ને ત્યાં એને ખ્યાલ કરાવ્યો જનક. એટલે તરત એને યાદ આવી ગયું. એમને બધું ઠેઠ્યું ઘોડામાં હાથ ચાલી. એમ એક જરાક ઈશારો મહાપુરુષોએ કીધું જો મતમાં આવી જાય. નાભી હે ગંધી દુનિયા અંધી સમજે નહીં ઈશારો. નકર આ પરમાત્મા ગમે એટલી મહેનત કરો, ગમે એટલા કર્મ કરો. વિશ્વામિત્રે 60,000 વર્ષ મહેનત કરી છતાં એ વસ્તુ મતમાં ન આવી. એ કોઈ સદગુરુ દ્વારા જણાય છે. સદગુરુ દ્વારા જણાણા પછી કોઈ એને ક્રિયા રહેતી નથી. એમ કારણ કે એટલા સારું જવું પડે સદગુરુ શરણમાં. અત્યાર સુધી આ ભજન બધા ગયા ગુરુગમ ખોજો આ ઘટમાં બધા લોકોએ ગુરુની જ વાત કરી છે. અને ગુરુ એ જ પરમાત્મા, કોઈ દેહ ગુરુ નહીં. પણ જે દેહની અંદર પરમાત્મા છે એની ઓળખાણ કરાવે એનું નામ જ ગુરુ. અંદરના આપણા ગુરુ અંદર તો છે જ, પણ આપણને એની ખ્યાલ નથી. એ જગાડવા માટે જેમ એક કાંટો કાઢવા માટે બીજો કાંટો લેવો પડે
પછી બે કાંટા નકામા થઈ જાય. એમ અંદર આપણો આત્મા છે, બે નથી કાંઈ, પણ એને જગાડવા માટે કોઈ સામે વ્યક્તિની જરૂર પડે. પછી તો એને ખ્યાલ આવી જાય કે ભાઈ આમાં જ બોલે છે, એ જ એમાં બોલે છે, બીજો કોઈ છે નહીં. આવું ખ્યાલમાં આવી ગયા કેળે ગુરુ અને શિષ્ય, પછી એવો કોઈ સંબંધ નથી એમ. અને એ એના મતમાં જનક રાજાને ખ્યાલ આવ્યો. પછી દેહ હોવા છતાં વિદેહી કહેવાના. પણ વિદેહ એટલે ગામના બધા કઈ ન કહેતા કે વિદેહી આવેલા જાય. જેને આનો ખ્યાલ છે એ જ વિદેહી કહેતા. એમ જો આ મતમાં આપણે વચન અહીંયા બરાબર મતમાં આવી જાય તો તમે ખુદ વિદેહી છો એમ, કોઈ દેહ નથી એમ. આવું આ લોકોએ વર્ણન કર્યું એ પાનબાઈને સમજાવવા માટે. એમ આપણે કદાચ ભૂલાઈ ગયું હોય બરાબર તો વચનને યાદ કરી લેવું, અને જેટલું થાય એટલું એનું કાંઈક ભજન કે જે થતું હોય કરી લેવું એમ. ભૂલાઈ ક્યારે જાય કે એના ઉપર પ્રેમ ન હોય, ખ્યાલ ન રહે તો ભૂલાઈ જાય, નકર તો ભૂલાય નહીં કાંઈ. એ લોકોને તો એટલો બધો વહીવટ વ્યવહાર હોય ભૂલાઈ ગયો, આપણે એટલું બધું ક્યાં હોય વ્યવહાર છે. પણ છતાંય નથી, ઘણા ભૂલી જાય છે. અને વળી જો યાદ આવી જાય તો યાદ આવી જાય. આવું આ મહાપુરુષોએ વચન ઉપર, ગંગા સત્યનું કોઈ ભજન એવું નથી કે વચન વિશે ન બોલ્યા હોય. કોઈ મહાપુરુષે નામનું કીધું છે, નામ લિયા તો સબ લિયા સકળ શાસ્ત્ર કા વેદ, બીના નામ નરકે ગયા પટપટ ચારે વેદ. એ અમારે આપણા જે આ ભૈલાઓ બધા સદગુરુના બાળકો, એને જેવું તેવું આ નામ કયો, વચન કયો, આ સગનભાઈ, અમારે ભાઈ કેશુભાઈ, રસિકભાઈ, પછી બધા ભાઈલાઓ એમાં આવી જાય. બધા સદગુરુ મહારાજના બાળકોને જેવું તેવું કાંક સમજાણું છે એ આ બધા આપણે 2-5 વર્ષ કાંઈ મજા જે કરી એ શેની છે, થોડું ઘણું નહીં જેવું એમ. અમારા બાપા એમ કહેતા, ભાઈ કે અમને થોડીક વાસના આવી છે એમ. એટલે આ થોડોક પ્રતાપ એનો છે. નવો નવો સદગુરુ મહારાજ કાયમ પ્રેમ ભાવ જાળવી રાખે એવી આપણી પ્રાર્થના. બીજું કાયમનું છે, એક બે દીનું નથી કે થોડાક દી થોડે લઈને પછી કાંઈ વાંધો નહીં. ના, છેલ્લા શ્વાસ સુધી આમને મામાં ટકવું. અને અમે આજનો દિવસ છે, કાલ સાંજે દઈ જવાનું છે. એટલે શું કરવા પૂનમ આવી જાય છે, એટલે કાલે કોઈને મળવું હોય તો દિવસને મળી જવાનું, પછી સાંજે તો બસમાં દઈ જવાનું છે. બધાને અઠવાડિયું 10-15 દિવસ હખી લેવા દેતા નથી, પણ ખરેખર આમાં કાંઈ ખોટ નથી ભાઈઓ. આમને અમારે 40 વર્ષ થયા એમને પરમાત્માની દયાથી, એટલે આના અંદર ખોટ નથી. કદાચ થોડુંક વહોમણ પડે, કારણ કે તમારે આખો દી કામ ધંધો કરો, અમે સુઈ રહી. કાલ મેં દાખલો દીધો હતો ને આ ભાઈને, મેં કે બ્રહ્માજી થોડાક દી બહાર ગેમ ગયા ને પછી આ વહીવટ હોપો કોને, એમાં નરસિંહ નેતા કે ત્યાં નીકળ્યા બાજુમાં. એ કે મારે તમે શું કરો? એ કે ભાઈ હું તો હાવ નવરો છું, તો મારે થોડાક દી બહાર ગેમ જાઉં, આવડો તમે સંભાળીશો? તો કે કાંઈ વાંધો નહીં. એટલે હોય તું આ બધું લેખ લખવાનું ને એવું. એમાં બરાબર રાજાની દીકરાનો જન્મ થયો એટલે વિધિત કરવી પડે, લેખ લખવા પડે. એટલે એને તો રાજા જ બનાવ્યો. પણ પછી આને એમ થયું કે આપણે થોડાક દી રહેવું, નકામ અબજો લેવો, બધા રાજા જ બનાવી દો. બધા રાજા કે બ્રહ્માજી આવીને વાત કરીને સોપડો જોયો કે મહારાજ આમાં બધાને રાજા બનાવી દીધા કે તઈ પછી મારે થોડાક દી હારું અબજો શું લેવો? બ્રહ્માજી કે હવે આનું શું કરવું? એટલે એને વિચાર કર્યો, રાજા ખરા પણ રાતના. અમે બધા વગાડવા વાળા, ગાવા વાળા, સવાર ભોવાયા, સવારમાં મોટા મોટા બોદાર લગાડી મુગટ બાંધી સવારે પછી તૂટિયા વાળીને ઉતાવી. પણ ના, એવું નથી હો ભાઈ. હાવ કાક પરમાત્મા નહીં આપણે આ જાગવું. દર્દ બિન રૈન ન જાગે કોઈ, કાં જાગે કોક રોગી, કાં જાગે ભોગી, કાં જાગે તસગર સોર, કાં જાગે કોક સંત વિરલા, એના ભજન સવાયા હોય. દર્દ બિન રૈન ન જાગે કોઈ. આપણને કાંઈક થોડુંક દર્દ છે એમ. એટલે હું આ લોકો ભેલાવને હોત કહું, મારે ભેગા ઘણા સારા
અમારા ત્યાં જસદણમાં ભાસ્કરભાઈ ને તો બધા વગાડવા આવતા. હું કહું હાવ નકરું જો અમે ધ્યાન રાખશું ને ભાઈ તો આ એક કળા છે. પરમાત્માએ આપણને કળા આપી છે, પણ પછી આ ક્યાં સુધી હાલ છે. જેમના ભેગો હું ભજન ગાતો, મેં કીધું રાજકોટમાં રોજ મારા ભજન હોય. ત્યારે નાના હોય ભજન બહુ સારા ગાતા ને પહેલાં આવું કાંઈ નહોતું. કાયમ છાપામાં જાહેરાત હોય તો એ જેના ભેગો હું ભજન ગાવાનું કાંઈક તૈયાર થયો ને એના ભેગા લગભગ 35 છોકરા તૈયાર થયા. પણ એ આમ ને થોડાક રેડી થઈ જાય ને નીકળી જાય. પછી તો એની રીતે મને ગાવાનું મજા કરવાનું. પછી તો એમાં કોણ એને કોઈ રોકે એમ તો ન હોય. 2-5 વર્ષ થાય ને ત્યાં તૂટી જાય રેડિયું નાખી નાખી. એટલે ઓલા બાપાને મેં કીધું આ અમારો આમને બાપો છે, આ વહેલા મોડું રેડિયું નાખી નાખી. શિવણ બાપાએ કીધું ભજન ગાયે ભેટે નહીં, રાયડું દીધે નહીં રીજે રામ, તમારા ખાતામાં હોય તો ખોળો નકર કરો ઘરના કામ. ભજન ગાવાના હાવ નકરા નથી. એમ એને સમજવા માટે સંતોએ આ વાણી બનાવી છે. પરમાત્માએ કળા આપી છે તો સારું, એમાં કાંઈ વાંધો નહીં. પણ એમાં કાંઈક અમારી ભાઈનું કહેતો, મેં કીધું 2 વાર નોટિસ આવી તમને, 3જી વાર આમ ને વગાડતા વગાડતા બિચાર આવી ગયા. વયું તો સમજાય ને જાવું, એમાં કાંઈ ના નથી. મરી તો જાવું છે વહેલા મોડું, પણ એક મરવાનું આવે છે, એક મળી જવાનું આવે. એમ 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 મરવું નથી, મળવું છે. એમ મેં કીધું મને આ ભજનમાં ભાવ હતો પેલા ગાવાનું ખૂબ, એમ પછી ખ્યાલ આવ્યો. એટલે આમાં કોઈ પૂછે ને હોત, ભજનમાં પૂછે દે આ ભજન ગાયું હતું ને એમાં શું કહેવા માંગે છે. હવે આ આપણને કઈ આ તો ઉકલે નહીં. કીધું આ કોઈ એવા મહાપુરુષ મળે અને જોઈ કાંઈ સમજણ કરાવે તો જ આ ભજનો ઉકલે ને ગાવા બરાબર. અમુક ભજન ઉકલે, અમુક ભજનની કોઈ આટીઓ આપણેથી નહીં ન ઉકલે તો ખરેખર હાવ એમને ગાવામાં કાંઈ વળે એવું નથી. મરી રહી એમ રાડ્યું નાખી નાખી. પરમાત્મા કાંઈ બેરા નથી, આપણે રાડ્યું નાખીને સાંભળતા નથી. પણ કોઈ દી એમાં આપણે ટીપ મારીને એને કીધું હું ભાઈ તારે જઈ આવ. એટલે હું ઘણા એને પ્રેમથી કહું મારા ભેગા આવે ને હું કહું ભલે ગાવ, અગર તો વગાડો. પરમાત્માએ કળા આપી છે આપણી, તમારી કાંઈક કમાઈ છે એને લઈને. પણ હાવ જો આમાં ને રહેવું. મેં ઘણા પુરુષોને આમ જોઈએ. એક રાજકોટમાં ભાઈ હતા મારીથી મોટી ઉંમરના, અને બહુ સારું એવું ગાતા, એમ રેડિયામાં સારું એવું બધી માન હતું. પણ એમાં ઝટકો આવ્યો ને એટલે આખું હાડ પિંજર ફરી ગયું. પછી એક દી પ્રોગ્રામમાં તેડી આવ્યો બધા, એમ માન સારું એટલે લઈ આવ્યો. એટલે ખુરશીમાં તો બેહે, હું ભજન ગાવા માંડ્યો. એક ભજન મેં ગાયું, એ એનું પેટર્ન છે. એમ રવિ સાહેબનું ભજન, તણખો પીડ્યો ને ઘર મેં બાળ્યું. ત્યારે મને આ કાંઈ ગમ નહીં. સોજાયેલું પરજાયેલું સઘળું કુટુંબ, એવું તણખો પીડ્યો ને ઘર ને બાળ્યું. તો એની આંખમાં સોધારા આંસુડા. એટલે મેં મારે એમ કે કાંઈક ભજન સમજાતું છે. એટલે બીજા બાપાને પૂછ્યું, મેં કે ભાઈ રોવા બિચારા કેમ મીડ્યા? એ કે બહુ સરસ ભજન ગાતા, પણ આ ઝટકો આવી ગયો, નાતિકાનું બધું બંધ થઈ ગયું. અને ઓલું તો પછી આ શરીર છે ને ભાઈ, એ કુંભારના સાંકડા જેવું છે, એ ગમીને ઊભું રહે. પછી પહેલા આના ઘડનાર અને ઓળખો, આ કોણે બનાવ્યો સરખો, આમાં રહેવા વાળો કોણ છે, ક્યાં છે, કેમ છે, કેવી રીતે છે, આ જેને જાણ્યા પછી જે તમારે કરવું એમ કરો એમ. પણ જ્યાં સુધી આની ઓળખાણ નથી, જેને હાલવું હોય એને માટે દરેક મહાત્માઓનો જો ને બીજું કાંઈ સીધ્યું નથી. બસ આ જ વાત કરી છે. તમે પહેલા તમને ઓળખી લો, તમે કોણ છો. સાહેબ જેવાય એમ કીધું, કહાં સે આયા તુમ કહાં જાએગા, ખોજ કરો અગલે ઘર કી, કોઈ સદગુરુ મળે એની શાન સમજાવે, ખોલ દેવે અંતરની ખડકી. પેલા ક્યાં હતા આપણે, એનું કોઈ પૂછે તો આપણી પાસે સરનામું નથી. અરે અત્યારે હાલમાં કદાચ એમ પૂછે કે અત્યારે તમે કોણ છો, તો એ નથી ખબર. આપણે એમ કઈક માણસ છે, ના માણસ એ નથી. એ કોઈ મહાપુરુષને મળો ને તો એ ખબર પડે કે માણસ છે કે નહીં. સતાર સાહેબે કીધું, ન રહે પશુ સમાન, ભજન વિના ન રહે પશુ સમાન, जैसे फिरत है ढोर हरायो,
ખાત ફિરત હે ઘાસ પરાયો, ધીક ધીક હરિનો ગુણ ન ગાયો, મૂર્ખ મૂઢ મસ્તાન ભજન વિના. જો ભજન વિના માણા એ નથી કહેવાતા. ઘણા એ નથી કહેતા એ ભાઈ માણા થાને, માણા નથી. માણસ ક્યારે મનુષ્ય ક્યારે બનાય? ગંગા સતીએ ભજનમાં કીધું, સદગુરુ શબ્દ ના થાવ અધિકારી, મેલી દેવ અંતરનું માન, માન મૂકીને આવો મેદાનમાં, પછી તમને સમજાવું સદગુરુની શાન, પણ પેલા સદગુરુના અધિકારી બનો. અંતર ભાંગ્યા વિના અંદરથી, અંતર ભાંગ્યા વિના ઉભરો નહીં આવે ત્યાં સુધી કોઈ દી નહીં થાય સાચી વાત. આટી છૂટી જાય અંતર તણી તો પ્રભુ દેખાય આપો આપ. જો આટી પડી શેની? હુંપણાની, મારાપણાની, દેહની, જાતિની, ભાતિની, આ બધી આટી જ કહેવાય. આટી પડી ને એટલે ઓલાને કીધે વિટોળો આવ્યો, ભાઈ એક બાજુ ઊભા રહેજો. ઓલો વિટોળો કેલો, તને હંદે પવન કહે, મને કેમ વિટોળો કીધો? આટી પડી. એમ આપણને આટી, એમ કોઈ મહાપુરુષ આટી ઉકેલી નાખે ત્યારે આટી નીકળી એટલે તરત ગંગાબેન ન કીધું, જો જનક પછી દેહ હોવા છતાં વિદેહી કહેવાના આવો આ વચનનો પ્રતાપ. આ વચન મારું કબીર કે સૌદ લોકને ધડે, ઈ નર કોઈ દી ન પડે. એ તો જમી અસમાનને ધડે, અને કદાચ કે પડી જાય ને તો એને ધજા નળીર તો સડે. રેન સમાઈ ગઈ ભાણમાં, ભાણ સમાણું આકાશ, આકાશ સમાણું એક વચનમાં, અને એ વચન કોઈ વિરલાની પાંચ. આટલું બધું આ વચન ઉપર, નામ ઉપર સંતોએ ભાર દીધો છે. અને થોડુંક આપણે ગુરુ મહારાજની દયાથી જાણ્યું છે એટલે જ એની મજા લઈ. હમણાં ભજનમાં ન પરણેલી હોય વિનવે, કાંઈ બાયુની વાત નથી કરી. પરણેલા ઘણા એને બિચારા આવે રાડો રાઈડ નાખતા હોય. બાપુ જો તમે પહેલા મળ્યા હોત ને તો અમે આ અધોગતિમાં ન પડત. એટલે એમ આ ભજનમાં સતાર સાહેબ બોલ્યા, પરણેલી મોજું માણી આ નહીં હો. એ જે પરમાત્માને મળી ગયા છે, સદગુરુને મળી ગયા છે એની વાત કરે. સતાર સાહેબને એવી પિયાલી પાય, પિયાલી એટલે કંઈ પાણીની નહીં, પણ એને એવી સમજણ કરાવી, અને સમજણ થઈ એટલે પહેલી જ એની વાણી બનાવી. એવા જ્ઞાની ગુરુ મને મળ્યા, ગોળી મારી જ્ઞાન તણી, એવી આ કંસન કાયા કીધી, ગુરુ મારા પારસ મણી. હું જન્મની હતી આંધળી, મારા ગુરુજીએ આપી મને આંખ. હમણાંના જો મહાપુરુષ ગુરુના ચરણોનું જે આંજન આંજ્યું, મટી ગઈ સર્વે ઝાંક. હમણાં અમારા સગનભાઈ ને એમના કુટુંબના બધા પૂજન વિધિ ના કર્યું. ઘણાને એમ થાય કે આ શું આ લોકોનો રિવાજ છે એમ, પણ એ જે કાંઈ બંદગી કયો, પૂજા કયો, એ તમામ સદગુરુની બંદગી છે. પૂજા પણ એની છે, કોઈ વ્યક્તિની નથી. એમ કીધું ને, સદગુરુ શરણ પૂજતા, ફલાણા ભાઈના પગ પૂજતા એમ નથી આવતું, કારણ કે એમાં પરમાત્મા બિરાજે છે. આપણને ખબર નથી, મને એમ કે મારા પગ છે, ના, એ સદગુરુના પગ શરણ છે, એની પૂજા થાય. એટલે કબીર સાહેબે કીધું, સદગુરુ શરણ પૂજતા સૌદ લોક પૂજાય, શિવ વિરંસી શારદા, એ બધાય ગુરુના જસ ગાય. અને ગુરુ આપણા અંદર બિરાજે આખા વિશ્વની અંદર. એને આ બધા મહાપુરુષો એ ગુરુ તત્વને સમજી ગયા છે, ઓળખી ગયા છે. પછી તો એક હારા માણસે આપણું કામ કર્યું હોય ને લૌકિકમાં, તો એનો ગણ નથી ભૂલતા. તો અમને તો જન્મ મરણના ચક્કરમાંથી છોડાવ્યા છે, એ એને કેવી રીતે ભૂલે એમ. અને એ એનો મત છે એમ. અમારે બાપા કહેતા, ભાઈ ગુરુ નહીં બનવાનું કોઈના, તમને જે સંદેશો મળ્યો છે આપો, પછી સામે એને સમજાય, અને એ તમને ભલે પાલખીમાં લઈને માથે લઈને ફેરવે, પણ તમે એમ કહો ભાઈ તમારા કેટલા સુરતમાં કેટલા શિષ્ય છે? તો એમ શિષ્ય કીધા છે. આ સમજણ બહુ ઓછી હોય. જોજો, અધિકારી છે ને હાથ નહીં જોડે, આમ કે આમ આગો રહીએ કાંઠ શું કહેતા હોય તો રામ જાણે. નકર બંદગી કબીર સાહેબ જેવા એમ કે સાહેબ બંદગી, તો હા એમ કે બંદગી સાહેબ.
તમારા અંદર જે બિરાજે છે એ જ મારા અંદર છે. આમાં કોણ ઓછા વધુ છે? અને એમ કીધું ભાઈ તું જ પરમાત્મા છો, શિષ્ય છે એમ કીધું. એટલે ત્યાં કોઈ સંબંધ નથી, સતનો સંબંધ છે. અને એ બધાની અંદર એક જ સત્ય બિરાજે છે. પછી સામે સમજાય. અને એ જો આગળ ભજનમાં નો ધન ગુરુ દેવા એ એનો મત છે. ઓલા મહાત્મા એને જ કીધું તું ગુણ ગાતો રહેજો ભાઈ મારા, મેં તને સમજાવ્યો છે. ના, એને નથી કીધું, એને સમજાણું, એના ખ્યાલમાં આવી ગયું. યથાર્થ જેમ સેમ સમજણ થઈ ગઈ ને એ જ મહાત્માઓ બોલ્યા. સૂતો જગાડ્યો. ગુરુજીનું કામ શું છે? આપણે સૂતા હતા એને જગાડે, એ ભાગી જાગી જા, બસ એટલું જ. સૂતો જગાડ્યો, દેશ દેખાડ્યો. ક્યાં લઈ ગયા? ક્યાં દેશ દેખાડ્યો? સૂતો જગાડ્યો, મને દેશ દેખાડ્યો. અલખ ની ઓળખાણ કરાવી. તું ઈ ખુદ છો ભાઈ. અલગ પુરુષ ઓળખાયો. ઈ બુડતડા ગુરુએ તાર્યા જમડાને હાથેથી છોડાયો. ગંગા સતી એમ કીધું પિંડ ને બ્રહ્માંડ બે થી પર છે ગુરુ પાનભાઈ. હા, સમજાવવા કોણ બેઠા છે? ગંગા સતી. છતાં એમ નથી કહેતા હું ગુરુ છે. એમ કે પિંડ ને બ્રહ્માંડ, આ પિંડ આવડું મોટું બ્રહ્માંડ, એના બે થી પર છે ગુરુ પાનભાઈ. એનો બતાવું દેશ. ગંગા સતી એમ બોલે ન્યા નથી માયાનું લેશ. તો અહીંયા ઈ ગુરુ મહારાજનું વર્ણન કરે છે. ભગવાન ગીતામાં અર્જુન એમ કે હું ત્રિગુણી માયાનો સહારો લઈને જગતમાં આવું છું અને ધર્મની સ્થાપના કરી, અધર્મનું ઉત્થાપન કરી, પાછો હું મારા મૂળ સ્વરૂપમાં અમાઈ જાઉં છું. એમ શરીર ધારણ તો કરવું જ પડે આ વાત કરવા માટે. નકર નિરંજન નિરાકાર તો આપણી સામે છે, પણ કોઈ દી ત્યાં આપણું ધ્યાન નથી લાગતું. જીવન બાપુનું મત સમજાયું એટલે કે જો આણી અગર પર એક છે, હેડો રમતા રામા, નિસ્દી નિરખો નૈનમાં તો સદગુરુ ઉભા તમારી હામાં. તો આપણને દેખાય નહીં, પણ ના સતાર સાહેબ એમ કીધું હું જન્મની હતી આંધળી, ઈ મારા સદગુરુએ આપી આંખ. ગુરુના શરણનું અંજન અંજોતા મટી ગઈ સર્વે જાંક. જ્યાં આંખ ઉગાડીને જોયું ને ત્યાં ઘટો ઘટમાં બેઠો અલગ ધણી. આ દર્શન થયું એને. સદગુરુ શું આપે છે? આંખ આપે છે. કારણ કે આ આંખેથી ન દેખાય, સાંભળાય નાખ્યું છે. પછી તો એ આંખેથી દેખાય. પણ પેલા એની માટે અર્જુનની મહાભારતના યુદ્ધમાં ક્યાં ભોયરામ લઈ ગયા, ધ્યાન શીખવાડ્યું કે કાંઈ બીજું કર્યું? કેવળ પરમાત્માએ આંખ આપી, હું આંખ આપું. એટલે પૂછ્યું એને કે તમે બધા એની અંદર છો, એ મારે દર્શન કરવું હોય તો થાય ખરું? તો કે હા, પણ આ આંખે નહીં. અને આંખ આપી એટલે તરત દરેકમાં એનું દર્શન થયું. એમ ગુરુ મહારાજ આપણે પણ એમ આંખે જ આપી છે કે ભાઈ જો આ. ઘણા બિચારા મહેનત કરે કે પછી તમને કાંઈક દેખાયો, પછી શું દેખાય? સદગુરુના શરણમાં એટલે જવું પડે છે. અને તન મન આપ્યા પછી આ ખ્યાલ આવે. તનને મન આપ્યા પછી નિરખીલો પદ નિર્વાણ. સત્સંગ કરીને સતની આરે સંગ કરાવી દે એનું નામ સદગુરુ. અને એ એક જીવન બાપાનો દાખલો નથી. આમ ખાલી એટલું જ કીધું ઈશ્વર વણ અક્ષરે લી, બસ એટલામાં ખ્યાલ આવી ગયો. હવે આપણે તો ઘણા વાર વાત કરી, કહું ખ્યાલમાં આવ્યું. ખાલી લીટો થાય ને લીટો મારી આંગળીમાં છે કે લીટો શેમાં પીડ્યો છે? ખાલી આમ ઈશારો કર્યો. જીવન બાપા હવે જીવનને ગુરુ ભીમ ભેટ્યા, રાતમાં થઈ ગયો દી. સમજણ તો આટલી છે. પછી આ મહાપુરુષો એ સમજણમાં કાયમ માટે સ્થિર રહેવું, એના માટેની આ મહેનત છે. આ કે આગા પાછા ન થઈ કે કાયમ માટે યાદી રહે એમ. ન કે હવે કાંઈ જાણવાનું નથી ગયું, પણ જે જાણવું એમાં કાયમ ને માટે ટકવું, સ્થિર રહેવું. કારણ કે આ સંસારની બાજી અર્જુન, આ મારી ત્રિગુણી માયા, એમાં કાયમ માટે એ રીતે રહેવું. પછી જો કે એના મતમાં આવી જાય છે, એને કાંઈ માયા જેવું નથી. આ તો વિના વિચાર સકલ જગ ભૂલ્યા છે. જ્ઞાન વિના ગુસવાય સંતો, માયા મૂળે નહીં. તમારા મૂળમાં માયા છે જ નહીં. પણ એમાં
કાયમ માટે આ રહેવું, ટકવું. ગીતામાં એમ કીધું એને સ્થિતિ પ્રજ્ઞ કહેવાય, કે પોતાના સ્વરૂપમાંથી પોતાનામાંથી આગા પાછું ન થઈ જાય એની માટે આ મહેનત. ગંગા સતી ભજનમાં કદાચ કે ભાળી ગયા પછી તૃપ્ત ન થવું, કાયમ કરવો આ અભ્યાસ. એટલે એમ થોડીક સત્સંગની, ભજનની ઘણી રીતુ છે. એમ કાયમ માટે થોડું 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 આપણું તાજું રહે, એટલા માટે આ સંતોએ ભલામણ કરી છે. બોલો સદગુરુ મહારાજની. સત્સંગ કર્યો ને, પાણી બાણી થોડુંક પાવો.